આજની રેસીપી છે મેથીના ગોટા. પહેલાં સામગ્રી તરફ ધ્યાન આપો. 2 કપ ચણાનો લોટ, ઝીણી સમારેલી કોથમીર, 1 તીખું મરચું વાટેલું, થોડા ધાણા, વાટેલા મરિયા, થોડીક હિંગ અને ઝીણી સમારેલી મેથી, થોડો ખાવાના સોડા, 1 ચમચી મીઠું, થોડુંક મરચું અને થોડીક હળદર, આટલું. અને આ લીંબુ પણ જોઈશે. આને બધું આપણે એક મિક્સ કરી અને સરસ મજાનું બેટર બનાવીશું. આપણું બેટર બની ગયું છે. આવી કન્સિસ્ટન્સી રાખવાની. અને આમાં થોડું ખાંડ નાખ્યું હોય તો અડધી ચમચી નાખી શકો છો. બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ ગરમ આવી ગયું એટલે આપણે ભજીયા પણ ઉતારવાના ચાલુ કરી દીધા છે. સૌરાષ્ટ્ર બાજુ આને મેથીના ગોટા કહે છે. ઘરે બનાવવાથી આ જે તેલમાં આપણે એકાદ વાર તળતા હોઈએ એટલે આમાં ટ્રાયગ્લિસરાઇડ જે કોલેસ્ટ્રોલ હોય છે એ હોતું નથી. બજારમાંથી તમે જે લાવીને ખાઓ તો એમાં એકને એક તેલમાં એ લોકો વારે ઘડીએ તળતા હોવાથી તેમાં ટ્રાયગ્લિસરાઇડ નામનું કોલેસ્ટ્રોલ ખૂબ હોય છે, જે આપણના હૃદયને નુકસાન કરે છે, હૃદયની નળીઓને બ્લોક કરે છે. આમાં તળવામાં એક ધ્યાન રાખવાનું કે ધીમા તાપે પછી તળવાના, એટલે અંદરથી કાચા ન રહી જાય. સરસ થઈ ગયા ક્રિસ્પી. એને આપણે કાઢી લઈશું. આ મેથીના ગોટાને તીખી લસણની ચટણી સાથે, કોથમીરની ચટણી સાથે ખાઈ શકાય છે.